અહીં મંદિર નથી તો એ અનુભૂતિ થાય છે, રૂવાટા ઊભા થઈ જાય. મારા ભક્તોને અનુભવ હશે કે બારેજા ગામની ગલીઓ ગલીઓમાં ફરવાવાળા જીવ જાનવરને તમે એનો સૌભાગ્ય માનતા હોય કે તમે બારેજા ધામમાં જન્મ લીધો છે. સાસુ ખોટું? બારેજા ગામવાસીઓને તે કહેતા હશો મનથી, અરે નસીબવાળા છો તમે બારેજાના છો, કાશ અમે બારેજાના હોત તો. થતું હોય ને આવું? હા, તો આ ભૂમિ પાવન છે, આ ભૂમિ પવિત્ર છે, અને મારા રામ નામના જયકારાથી, મારા રામ નામની મહિમાથી અને તમારા જેવા લાખો ભક્તોની શ્રદ્ધા અને વિશ્વાસની ભાવનાઓથી આ ધામમાં, આ જગ્યા પર એટલી પવિત્રતાની સુગંધ ફેલાઈ છે કે ગમે તેવું ટેન્શન હોય, ગમે તેવી ચિંતાઓ હોય, ખાલી અહીં આવીને અડધો કલાક એમને પલાઠી વારીને બેસે ને, ખાલી બેસે ને તો એ આપે રૂપે એની બધી ચિંતાઓનો નાશ કરી નાખવું એ ખુખાર મેરડી છે. થઈ જાય કે નહીં? હા, તો આ બધું પાડવું પડશે. અને તમે નવા આવો એ ભક્તોને તમે જેને લાવો ને એના નિયમ કહી જ દેવાના, ફિક્સ તરત કહી જ દેવાના કે જો ત્યાં જવું હોય તો ના નહીં, નાસ્તો કરવો તો નાસ્તોય મળશે, ભોજન કરવો પ્રસાદી લેવી પ્રસાદી મળશે, ચા પીવો છે તો ત્યાં ચાય નિઃશુલ્ક મળશે, ત્યાં આઈસ્ક્રીમ ખાવો હશે ને તો થોડાક સમય રહો, આઈસ્ક્રીમય મળશે, છાશ પીવો છે છાશય મળશે, તરબૂચ ખાવું છે તરબૂચય ખવડાવીશું માતા. પણ ખાલી બસ ત્યાં શિસ્તાનું પાલન કરવાનું જવાબદારી તમારી છે, પવિત્રતા જાળવવાની જવાબદારી તમારી છે. એટલું કહીને કોઈ નવા ભક્તોને ખાલી આટલો થોડો સલાહ આલશો ને, મતલબ થોડું નિવેદન નમ્રતાથી, અકરાઈને ગુસ્સાથી નહીં કહી આમ નહીં કરવાનું, એ નહીં, એ કડવી ભાષા છે, ક્યારેય ના વાપરતા. નમ્રતાથી કે ભાઈ તમે અહીંયા આવો છો તો ના નહીં, આ પડીકું ખાધું તમે તો અહીં કચરો નાખ્યો છે ને તો લઈ લો, હું તમને હાથ જોડીને કહું છું. અને એ ના લે ને કે તાર લેવો લઈ લે, તાર તમારે લઈ લેવાનો. પણ આ કરશો ને તો મારા પ્રિય અને વાલા ભક્ત બનશો. કેવા બનશો? પ્રિય અને મારા પ્રિય અને વાલા હોય તો એના માટે તો હું શું ના કરું કહો? હજુ તમને અંદાજો નહીં મારો, હું બધું જ કરી શકું, બધું જ કરી શકું. હું રાતો રાત તમારી આ બધી જેટલી ચિંતાઓ છે, જેટલા દુઃખ છે ને તારા હાલ હું ધારું ને તો એક રાત ના થાય, 12 કલાક પૂરા ના થાય. કાલના દિવસ, આજના દિવસમાં તમે રંક જેવા, ગરીબ જેવા રંક હોય, ગરીબ હોવ, ઝૂંપડામાં રહેતા હોય, હું રોમવારી મેલડી ધારું ને, મારી કૃપા ખાલી દ્રષ્ટિ નાખું ને તો બીજે દર 12 કલાકમાં એનો મોટો રાજા બનાવું એ મેલડી છું.